કેમ છો વિદ્યાર્થી મિત્રો, હું કિંજલ પટેલ ફ્રોમ અશ્વમેઘ વિદ્યાલય. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 4 પર્યાવરણ વિષયમાં પ્રકરણ નંબર 24 મસાલેદાર કોયડાનો અભ્યાસ કરવાના છીએ. મસાલેદાર કોયડા, અહીં આપણને કોયડા આપ્યા છે અને આ કોયડા મસાલાને લગતા છે. આપણે આપણા ખોરાકની અંદર જુદા જુદા ખાદ્ય પદાર્થો લઈએ છીએ અને આ ખાદ્ય પદાર્થો વનસ્પતિ અને પ્રાણીઓમાંથી આપણને મળે છે અને આ ખાદ્ય પદાર્થોમાંથી આપણે જરૂરી વાનગીઓ બનાવીએ છીએ અને આ વાનગીઓને સ્વાદિષ્ટ બનાવવા માટે આપણે શું કરીએ છીએ તો વિવિધ મસાલાઓને ઉપયોગ કરીએ છીએ. બરાબર, આ મસાલા શું કરે છે તો વાનગીને સ્વાદિષ્ટ બનાવે છે. આ ઉપરાંત તેમાં રહેલા ઔષધીય ગુણોને લીધે તે ખોરાકમાં મહત્વનું સ્થાન પણ ધરાવે છે. એના વિશે આપણે જાણીએ જ છીએ. બરાબર છે કે આપણું જે રસોડું છે એ નાનકડું અમથું દવાખાનું જેવું પણ છે. બરાબર, તો આજે આપણે એ મસાલા વિશે અભ્યાસ કરવાના છે. પહેલો અહીં કોયડો આપ્યો છે, તાજું છું તો લીલું ને સુકાઈ જાઉં તો લાલ, કોરું કાચું ચાખે એના ભૂંડા થાય હાલ, તીખો તીખો સ્વાદ મારો રસોઈમાં ન ખાવું, વધુ પડતું ખાવા જાવ તો નાકમાં પાણી લાવ, બોલો બોલો જલ્દી બોલો બોલો હું છું કોણ. એ તાજું હોય છે ત્યારે લીલા રંગનું હોય છે અને સુકાઈ જાય છે ત્યારે લાલ રંગનું હોય છે, અને જો એને એમને એમ ખાવામાં આવે, એકલું જો ખાવામાં આવે તો એના ભૂંડા હાલ થઈ જાય, એટલે ખરાબ હાલત થઈ જાય છે. કારણ કે એનો સ્વાદ કેવો હોય છે, એકદમ તીખો હોય છે અને એને રસોઈમાં નાખવામાં આવે છે અને જો એને વધુ પડતું ખાવામાં આવે તો નાકમાંથી એ પાણી લાવી દે છે, નાકમાંથી અને આંખમાંથી પણ. તો બોલો બોલો એ કોણ છે, તો એ છે મરચું. શું છે? મરચું. બરાબર, જવાબ શું હશે? મરચું. મરચુંને ખાવાથી બરાબર આપણા નાક વધારે પડતે જો આપણે તીખું ખાઈએ તો આપણા નાક અને આંખમાંથી પાણી નીકળી આવે છે. આગળ છે, પીળો પીળો રંગ મારો તુરો મારો સ્વાદ, રસોઈમાંને કચુંબરમાં આવું સૌને યાદ, નાની નાની વાતોમાં હું ઔષધ બની જાઉં, દૂધ સાથે ભળી જતા ખાંસી ભગાડી દઉં, બોલો બોલો જલ્દી બોલો બોલો હું છું કોણ. એનો રંગ કેવો છે? પીળો છે, પીળો છે અને સ્વાદ તુરો છે અને રસોઈમાં ને કચુંબરમાં એને યાદ કરવામાં આવે છે. નાની નાની વાતોમાં એ ઔષધિનું કામ કરે છે. દૂધમાં જો એને નાખવામાં આવે તો એ ખાંસીને ભગાડી દે છે. ખાંસી હોય ત્યારે હળદરવાળું દૂધ પીવામાં આવે છે. તો એ કોણ છે? હળદર છે. બરાબર છે, કોણ છે? હળદર. એનો રંગ પીળો હોય છે. બરાબર છે, અને એને ઔષધિ તરીકે પણ લેવામાં આવે છે. ઝીણી ઝીણી મોતી જેવી નાની પણ હું ગોળ, અંદરથી હું સફેદ છું પણ ઉપર કાળો ઢોળ, કચુંબર કે નમકીનમાં હોશથી નંખાવું, જીભ ઉપર મને મૂકો તો તીખો સ્વાદ લાવું, બોલો બોલો જલ્દી બોલો બોલો હું કોણ. તો અહીં જવાબ શું આવશે? મરી. બરાબર, મરીનો સ્વાદ કેવો હોય છે? તીખો હોય છે અને એ ઝીણા દાણા મોતી જેવું હોય છે અને ઉપરથી કાળું અને અંદરથી કેવું હોય છે? સફેદ હોય છે. કચુંબરમાં એ નમકીન તરીકે નંખાય છે અને જો એમને એમ એને ખાવામાં આવે, જીભ પર મૂકવામાં આવે તો એકદમ એનો સ્વાદ જે છે તીખો હોય છે. બરાબર, એટલે એ શું છે? મરી છે. આગળ છે, પાતળું ને નાનું છું, કાળું અને ભૂરું છું, તેલ ઘીમાં તળાવ છું, દહીં છાશમાં નંખાવું છું, રસોઈમાં હું ભળું છું ને સુગંધિત બનાવું છું, પાવડર કે આખે આખું ઉપયોગમાં આવું છું, બોલો બોલો જલ્દી બોલો બોલો હું છું કોણ. કેવું છે? પાતળું છે અને નાનું છે અને એનો રંગ જે છે કાળો અથવા તો ભૂરા રંગનું એ જોવા મળે છે અને એને તેલ અથવા ઘીમાં સાતાડવામાં આવે છે અને એ દહીં અને છાશમાં પણ નંખાય છે. એ રસોઈમાં ભળી જાય છે અને સુગંધ બનાવે છે અને એ પાવડર તરીકે પણ નખાય છે અને આખે આખું પણ નાખવામાં આવે છે. તો એ શું છે? એ છે જીરું. શું છે? જીરું. બરાબર, જીરુંને શું કરવામાં આવે છે? આપણે કંઈ પણ બનાવીએ તો વઘાર કરવામાં આવે છે તેલ અથવા ઘીમાં અને છાશ અથવા દહીંમાં પણ આપણે એને નાખીએ છીએ. આગળ છે, પાતળીને નાની હું તો લીલી લીલી છમ, મુખવાસને સરબતમાં લાવી દઉં દમ,
लीली सूखी चावो तमे तो पण लागू मीठी, जीरा जेवी लागू छू हूँ तो, लागू हूँ तो जारे तमने दीठी, बोलो बोलो जल्दी बोलो बोलो हूँ कोण। आ केवी देखाय छे? तो जीरू जेवी ज देखाय छे, पातळी अने नानी होय छे, बराबर। अने एने आपणे लीली खाईए के सूकी खाईए एनो स्वाद मीठो ज होय छे। ए मुखवास तरीके पण आपणे खवाय छे अने सरबतमां पण नंખાय છે। તો એ શું છે? તો એ છે વરિયાળી। શું છે? વરિયાળી, બરાબર। વરિયાળીને તમે કાચી ખાઓ કે સુકવેલી ખાઓ, બંનેનો સ્વાદ આપણને મીઠો જ લાગે અને એનો આપણે મુખવાસ તરીકે ઉપયોગ કરતા હોઈએ છીએ। અને વરિયાળી અને જીરું જે છે એ સરખા સરખા દેખાય છે। આગળ છે ચોકલેટ જેવો રંગ મારો, સિંગડા વાળી ચીજ, ખીલી જેવો લાગુ હું તો મસાલાનું બીજ, દાંતના દુખાવામાં હું ખૂબ કામમાં આવું, તીખો મારો સ્વાદ પણ મુખવાસમાં ભાવ, બોલો બોલો જલ્દી બોલો બોલો હું છું કોણ। નો રંગ કેવો છે? ચોકલેટ જેવો છે। અને સિંગડા વાળી ચીજ એટલે કે એને સિંગડા આ રીતના સિંગડા જેવા હોય છે અને એ ખીલી જેવો દેખાય છે, ખીલુંનું આ મથાળું હોય અને પછાડીથી એનો પોઈન્ટ હોય એવું આપણને દેખાય, પરંતુ એ શું છે? એક મસાલાનું બીજ છે। અને દાંતનો દુખાવો થાય ત્યારે એનો ખાસ ઉપયોગ કરવામાં આવે છે, એનો પાવડર અથવા એના તેલનો ઉપયોગ કરવામાં આવે છે, તો દાંતનો દુખાવો જે છે એ મટી જાય છે અને એનો સ્વાદ જે છે એ તીખો તીખો છે। તો એ શું છે? એ છે લવિંગ। શું છે? લવિંગ, બરાબર છે। તો આમ અહીં આપણે કોયડા સ્વરૂપે મસાલાના નામ જોયા, બરાબર, મસાલા વિશે જોયું। આગળ છે હવે બીજા બે મસાલાઓ પર તમારા પોતાના કોયડા બનાવવાનો પ્રયત્ન કરો, તે કોયડા તમારા વર્ગમાં પૂછો, આ બે મસાલાના ચિત્રો તમારી નોટબુકમાં દોરો અને તેના નામ લખો, બીજા મસાલા વિશે તમારે કોયડા બનાવવાના છે, બરાબર। આગળ છે તમારા ઘરમાં રસોઈ બનાવવા કયા કયા મસાલાઓનો ઉપયોગ થાય છે તે શોધો, તેની યાદી બનાવો અને તમારા મિત્રની યાદી પણ જુઓ। અહીં તમારે તમારા ઘરની અંદર કયા કયા મસાલાઓનો ઉપયોગ થાય છે તેનો તમારે અહીં યાદી બનાવવાની છે, અહીં લખવાનું છે, બરાબર। સામાન્ય રીતે બધાના જ ઘરમાં મરચું, હળદર, ધાણા જીરું, રાય, મેથી, અજમો, હિંગ, લવિંગ, તજ આ રીતના બધા મસાલાઓ વપરાતા હોય છે, બરાબર છે। તો તેના વિશે તમારે અહીં લખવાનું છે। આગળ છે જ્યારે તમારા દાદા દાદી નાના હતા ત્યારે તેમના રસોડામાં મોટા ભાગે કયા મસાલાઓનો ઉપયોગ થતો હતો, તેમની પાસેથી શોધી કાઢો અને અહીં લખો। અહીં તમારે આ પ્રશ્ન પણ તમારે જાતે કરવાનો છે, તમારા દાદી પાસેથી તમારે જાણકારી મેળવવાની છે કે તેઓ નાના હતા ત્યારે તેઓ કયા કયા મસાલાનો ઉપયોગ કરતા હતા પોતાના રસોડાની અંદર, બરાબર છે। મોટા ભાગે વધારે પડતો એમને તેઓ એ મસાલાનો ઉપયોગ કરતા હતા તે મસાલાનું નામ અહીં લખવાનું છે। આગળ છે એક એવા મસાલાનું નામ આપો કે જે નમકીન અને મીઠી બંને વસ્તુમાં નંખાય છે, બરાબર। એવી કઈ કયું મસાલું છે જે નમકીન એટલે કે આપણે નમકીન વસ્તુ બનાવીએ, ખાટું મીઠું, બરાબર, ચટપટું કઈ બનાવીએ તેમાં પણ નંખાય છે અને મીઠી વસ્તુ બનાવીએ તેમાં પણ એ નંખાય છે, તે વસ્તુ કઈ છે? તો એ છે ઇલાયચી। કઈ છે? ઇલાયચી, બરાબર છે। ઇલાયચી નમકીનમાં પણ લખાય છે અને મીઠી વસ્તુમાં પણ એ નંખાય છે, બરાબર છે। આગળ છે રસોઈમાં ખાટો સ્વાદ લાવવા તેમાં શું નાખવામાં આવે છે શોધો, રસોઈમાં આપણે ખાટો સ્વાદ લાવવો હોય તો તેમાં આપણે શું લાખીએ, શું નાખવામાં આવે તો એમાં ખાટો સ્વાદ આવે, તો એમાં લીંબુ, ટામેટા, આમલી, આંબોડિયા, કોકમ, કોકમના ફૂલ, દહીં, બરાબર, સરકો એટલે કે વિનેગર વગેરે નાખવામાં આવે છે જેથી સ્વાદમાં ખટાશ આવે છે, બરાબર છે। આગળ છે હું કુટ્ટન છું, હું કેરળમાં રહું છું, મારા ઘરના વાડામાં મસાલાનો બગીચો છે, ત્યાં મેં તમાલપત્ર, નાની અને મોટી ઇલાયચી અને મરીના છોડ જોયા। અહીં કુટ્ટન નામના બાળકની વાત કરવાની છે અને તે ક્યાં રહે છે? કેરળમાં રહે છે, તો એમના ઘરના વાડામાં મસાલાનો બગીચો છે એટલે કે વિવિધ જાતના મસાલાઓ ત્યાં ઉગાડવામાં આવ્યા
છે, જેની અંદર તમાલપત્ર, નાની મોટી ઇલાયચી અને મરીના છોડ તેને જોવા મળે છે. તમારા વિસ્તારમાં કોઈ મસાલા ઉગે છે, શોધી કાઢો, અહીં તેમના નામ લખો. તમારા વિસ્તારમાં પણ કોઈક મસાલા ઉગતા હોય અથવા તો તેની ખેતી કરવામાં આવતી હોય તો તેના તમારે અહીં નામ લખવાના છે. આપણા અહીં આપણે જોઈએ તો મરચું, હળદર, લસણ, આદુ વગેરેની ખેતી કરવામાં આવે છે, બરાબર છે? તો તમારા આસપાસ તમારા વિસ્તારમાં કયા મસાલા ઉગે છે તે તમારે અહીં શોધીને લખવાનું છે. આગળ છે, થોડા આખા મસાલા વર્ગમાં લાવો, કોષ્ટકમાં તેમના નામ લખો. તમારી આંખો બંધ કરી દરેક મસાલાને સ્પર્શ કરીને અને સુગંધથી ઓળખવાનો પ્રયત્ન કરો. જેને તમે ઓળખો તેની સામે ખરાની અને જો તમે ઓળખી ન શકો તો ખોટાની નિશાની. હવે તમારે આ પ્રવૃત્તિ ઘરે કરવાની છે, બરાબર? ઘરની અંદરથી કેટલાક મસાલાઓ લેવાના છે. આ મસાલાઓના તમે કયા કયા મસાલા લીધા એના તમારે નામ લખવાના છે. અહીં 5 મસાલા તમે લઈ શકો છો, બરાબર છે? હવે એ મસાલાને તમે નામ લખી દીધા ત્યારબાદ તમારે આંખે પાટા બાંધીને એ મસાલાને સ્પર્શ કરવાનું છે, અડકવાનું છે અને એની સુગંધ લેવાની છે. એ સુગંધથી તમે એને ઓળખવાનો પ્રયત્ન કરવાનો અને જે મસાલાને તમે ઓળખી શકો, બરાબર, તેની સામે તમે ખરાની નિશાની કરવાની અને જેને તમે ન ઓળખી શકો તેને ખોટાની નિશાની કરવાની છે, બરાબર? સુગંધ દ્વારા તમે એને ઓળખી શકો છો તો ખરાની નિશાની, સ્પર્શ દ્વારા ઓળખી શકો છો તો એ પછી એ મસાલાનું નામ લખવાનું છે, બરાબર છે? આગળ છે, ચાલો ચટાકેદાર ચણા ચાટ બનાવવા પ્રયત્ન કરીએ. તેના માટે તમારે જોઈએ અહીં ચણા ચાટ બનાવવાની છે. એનો તમારે જાતે બનાવવાનું છે. કઈ રીતે? તેની અહીં રીત આપી છે. તો તેના માટે તમને કઈ કઈ વસ્તુઓ જોઈએ ચણા ચાટ બનાવવા માટે? તો તેના માટે તમને બાફેલા ચણા વર્ગમાં બધા માટે પૂરતા હોય તેટલા, બરાબર? આ તમે ઘરે અત્યારે કરી શકો છો. બાફેલા ચણા તમે લઈ શકો છો. તેમાં મીઠું, લાલ મરચું, આમચૂર પાવડર અથવા લીંબુ સ્વાદ પ્રમાણે તમે નાખી શકો છો. બાફેલા ચણા હોય તેની અંદર મીઠું, લાલ મરચું, આમચૂર પાવડર અને સ્વાદ માટે લીંબુ પણ તમે નાખી શકો છો. ત્યારબાદ તેમાં બીજું શું નાખવાનું? તો શેકેલું જીરું, સંચળ અને ગરમ મસાલો, જો શક્ય હોય તો, ન નાખવું હોય તો ન પણ નાખી શકો, બરાબર? અને જો તમને ગમતું હોય તો તમે શેકેલું જીરું, સંચળ અને ગરમ મસાલો પણ નાખી શકો છો. ત્યારબાદ એની અંદર શું નાખવાનું? કોથમીર નાખવાની છે. હવે આ કેવી રીતે બનાવવું? તો બાફેલા ચણામાં સ્વાદ પ્રમાણે મીઠું, લાલ મરચું, આમચૂર પાવડર અથવા લીંબુનો રસ ઉમેરવાનો. ત્યારબાદ તેમાં તમારી ચાટ સ્વાદિષ્ટ બનાવવા જીરું, સંચળ અને ધાણા પાવડર ઉમેરો. અંતમાં ચપટી ગરમ મસાલો પણ ઉમેરી શકાય છે. બાફેલા ચણા સરખા મિક્સ કરો, સવારેલી કોથમીર તેના પર ભભરાવો. અરે વાહ, તમારી ચટાકેદાર ચણા ચાટ ખાવા માટે તૈયાર છે. બાફેલા ચણામાં સ્વાદ પ્રમાણે મીઠું, લાલ મરચું, તો આ રીતે તમે બાફેલા ચણામાં મીઠું, લાલ મરચું, આમચૂર પાવડર અને લીંબુનો રસ ઉમેરીને તેમાં સ્વાદિષ્ટ નાખવાનું છે. અને એને જો વધારે સ્વાદિષ્ટ બનાવવું હોય તો તમે તેની અંદર જીરું, સંચળ અને ધાણા પાવડર પણ ઉમેરી શકો છો. પછી આ બધી વસ્તુને એકદમ બરાબર તમારે મિક્સ કરવાની છે અને ત્યારબાદ તેમાં કોથમીર એટલે કે ધાણા પણ નાખવાના છે, ભભરાવાના છે. અને આ રીતે તમારી ચણા ચાટ જે છે એ તૈયાર થઈ જાય છે. શું તમે ચણા ચાટની મજા માણી? અનુમાન કરો, જો ચણાની ચાટ બનાવવા એક પણ મસાલા ન હોય તો તે કેવી લાગે? હવે આપણે ચણા ચાટ ઘણી વખત ખાઈએ, પરંતુ જો તમે વિચાર કરો કે આ ચણા ચાટ બનાવવા એક પણ મસાલો ન હોય તો એ કેવી લાગે? તો જો ચણા ચાટ બનાવવા માટે એક પણ મસાલો ન હોય તો એ ચાટ જે છે એ આપણને એકદમ ફિક્કી લાગે અને આપણને ખાવાની મજા ન આવે. એમને એમ ચણા બાફેલા ખાવાના હોય તો આપણાથી ખાઈ શકાય નહીં. અલગ અલગ પ્રકારની ચાટ બનાવતા શીખો અને તે બનાવી વર્ગમાં તમારા મિત્રો સાથે તેની મજા માણો. અહીં આપણે ચણા ચાટ જોયા. એ સિવાયની બીજી ઘણી બધી ચાટ આવે છે, જેમ કે સેવપુરી ચાટ, ચટણીપુરી ચાટ, મમરા સેવ ચાટ, દહીંપુરી ચાટ, બરાબર, આલુ ચાટ. તો આ બધી વિવિધ પ્રકારની ચાટ તમે બનાવી શકો છો અને એની મજા તમે ઘરે લઈ શકો છો. તમે ઘરે આ બનાવીને ખાઈ શકો છો. વસ્તુઓ ઓછી કે વધારે ચટાકેદાર છે તે તમારી જીભ પર કેવી રીતે અનુભવ થાય છે?
તમે જોયું કે આપણે વિવિધ ચટાકેદાર વસ્તુઓ ખાઈએ તો એ આપણને કેવી રીતે ખબર પડે છે? તો એ આપણા જીભ દ્વારા ખબર પડે છે. પરંતુ આ જીભ કેવી રીતે અનુભવે છે? તો વસ્તુઓ વધારે ચટાકેદાર હોય તો જીભ પર તીખું તીખું અને ચટપટું વધુ લાગે છે, અને જો વસ્તુઓ ઓછી ચટાકેદાર હોય તો તીખું અને ચટપટું ઓછું લાગે. એના દ્વારા આપણે અનુભવીએ છીએ કે કઈ વસ્તુ એકદમ સારી ચટાકેદાર છે અને કઈ એકદમ ફીકી છે, બરાબર? એ રીતને આપણે જાણી શકીએ છીએ. તો આમ અહીં આપણે ચણા ચાટ કેવી રીતે બનાવી એની રીત જોઈએ અને વિવિધ મસાલાઓ જોઈએ, બરાબર? આપણે આપણી વાનગીઓને મસાલાઓ દ્વારા સ્વાદિષ્ટ બનાવી શકીએ છીએ એ આપણે જોયું. તો અહીં આપણો જે પાઠ છે એ પૂર્ણ થાય છે. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે આગળનો અભ્યાસ કરીશું. થેન્ક યુ.